સ્થિતિ અત્યારે અમદાવાદની છે, વાત એ કાળઝાળ ગરમીની કે જે ન માત્ર ગુજરાતમાં પરંતુ દેશના અનેક પ્રાંતમાં કાળો કેર વર્તાવી રહી છે. જરા વિચાર કરો કે આ ગરમી વચ્ચે તમે તો એસીમાં બેસીને કદાચ ઠંડક મેળવી પણ લેશો, પરંતુ જેમના પર દેશની સુરક્ષા માટે ગમે તે વાતાવરણમાં 24 કલાક ખડેપગે તૈનાત રહેવાની જવાબદારી છે, તેવા આર્મી જવાનોનું શું? સૌથી પહેલા તો આ દ્રશ્યો આપ જુઓ. તાપમાનનો પારો 50 ડિગ્રીની ઉપર પહોંચી ચૂક્યો છે અને છતાં દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે તેમ બીએસએફના જવાનોનો ફરજ પરનો જુસ્સો બુલંદ છે. આ દ્રશ્યો રાજસ્થાનના જેસલમેરમાંથી સામે આવ્યા છે. 50 ડિગ્રી ટેમ્પરેચર વચ્ચે પણ રેતાળ રણમાં સૈનિકો સરહદ પર ખડે પગે ફરજ નિભાવી રહ્યા છે. રાજસ્થાનમાં ભારત પાકિસ્તાન બોર્ડરની તમામ ચોકીઓ પર તાપમાન આ જ રીતે ભીષણ છે, પરંતુ સૈનિકોના જુસ્સા આગળ જાણે ગરમી પણ ફિક્કી પડી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આવા રણ પ્રદેશમાં ફરજ બજાવતી વખતે જવાનોને અનેક પડકારોનો સામનો કરવો પડતો હોય છે. વહાં પર ટેમ્પરેચર જેસલમેર સે ઓર જ્યાદા હો જાતા હૈ ઓર રેતીલા ઇલાકા હૈ તો ઓર જ્યાદા ગરમી હો જાતી હૈ ઓર મુખ્ય ચેલેન્જ વહાં પર હૈ કે પાણી की अवेलेबिलिटी कम हो जाती है, क्योंकि सारे के सारे मतलब कई BOPs पर जो है मीठा पानी नहीं है, तो टैंकर से उसकी आपूर्ति करनी पड़ती है. जो સાંભળ્યો આપે, તમને કદાચ નવાઈ લાગશે પણ ગરમી એટલી છે કે પાપડને શેકાવા માટે અહીં તો અગ્નિની પણ જરૂર નથી પડતી, કારણ કે સૂરજની જગનવર્ષા એવી છે કે પાપડ એમનેમ જ શેકાઈ રહ્યા છે. હકીકતમાં રણમાં 50 ડિગ્રી તાપમાન વચ્ચે હીટ સ્ટ્રોકની શક્યતા અનેક ગણી વધી જતી હોય છે, ત્યારે સેનાના જવાનોને પણ લૂથી બચવા માટે ઉપાય અજમાવવા માટે નિર્દેશ કરાયો છે. નોંધનીય બાબત એ પણ છે કે આવી કાળઝાળ ગરમી વચ્ચે પણ જવાનો હંમેશા હસતા રહે છે અને કોઈ ફરિયાદ પણ નથી કરતા. મુજે ખુશી ઇસ બાત કી હૈ કે ઇતની ભીષણ ગરમી મેં ભી ઉનકા મોરાલ બહોત ઊંચા હૈ और वो बिल्कुल बहुत ही उत्साहित तरीके से ड्यूटी कर रहे हैं. ये मेरे लिए बहुत ही गर्व का विषय है कि मैं एक ऐसे फोर्स का सदस्य हूँ.